જૈન મિત્રો, આજે સંભાવનાનો એક મહત્વનો દાખલો ગણીશું આપણે. એની શોર્ટ ટ્રીક સમજીશું ભાઈ કઈ રીતના એ દાખલાને ગણે. તો સૌથી પહેલું તમે ધ્યાન રાખજો, બે અંકોની સંખ્યાને 3 અથવા 5 વડે નિશેષ ભાગી શકાય તેની સંભાવના કેટલી. હવે છે ને તમે શબ્દને સમજો, ખાલી શબ્દ સમજશો ને તોય તમને આઈડિયા આવશે કે સૌથી પહેલા તમને શું કીધું છે, બે અંકની સંખ્યા. હવે તમે સમજો કે બે અંકની સંખ્યા શરૂ ક્યાંથી થાય? 10 થી શરૂ થાય. 10 પછી 11 પછી 12 પછી 13 14 15 16 17 18 એમ કરતા જશો ને એટલે 99 સુધી બે અંકની સંખ્યા આવે. અને પછી તમે જોશો ને તો આ 100 શરૂ થાય ને 100 છે ને એ 3 અંકની સંખ્યા થઈ જાય. આનું કઈ આપણે કામ છે નહીં, આપણે આનું જ કામ છે કે ભાઈ બે અંકોની સંખ્યાને 3 અથવા 5 વડે નિશેષ ભાગી શકાય. હવે તમે શું પરીક્ષામાં એવું કરશો કે આમાંથી જેટલી સંખ્યા છે એ 2 વડે ભાગી શકાય એને તમે પહેલા લખશો, પછી ગણતરી કરશો, ફરી પાછું 5 વડે ભાગી શકાય એને લખશો, એને ગણતરી કરી શકશો. એવી રીતના દાખલો થોડો ગણાય. જુઓ આની સંભાવના કેવી રીતના મેળવાય. સૌથી પહેલા તો સંભાવનાની અંદર સૌથી પહેલા તમારે શું યાદ રાખવાનું છે કે તમને કુલ પરિણામ ખબર હોવા જોઈએ. તો 10 થી લઈ અને 99 સુધીના કુલ પરિણામ સૌથી પહેલા તમારી પાસે હોવા જોઈએ. 10 થી લઈ 99 સુધીના કુલ પરિણામ તમારા કેટલા થશે? 90. ધ્યાનથી સાંભળજો, એક એક શબ્દ સમજવા જેવો છે. 10 થી લઈ 99 સુધીના કુલ પરિણામ તમે કરશો ને એટલે 90 થાય. તો મને કુલ પરિણામ મળી ગયા. અને સંભાવના માટે મારે શું જરૂરી છે? કુલ પરિણામ જે છેદમાં લખવાના હોય. હવે તમારે ફેવરેબલ આઉટકમ્સ એટલે કે તમારે સાનુકૂળ પરિણામો મેળવવાના છે. એવા નંબર શોધવાના કે જે 3 અને 5 વડે નિશેષ ભાગી શકાય. તો હવે સર મારે આ બધી સંખ્યાઓ ગણવાની કે નહીં? શું કરવાનું? ધ્યાનથી સમજજો કે તમારી પાસે ટોટલ 90 સંખ્યા છે. કુલ પરિણામ કેટલા છે? 90. હવે જો તમારે એમાં 3 વડે નિશેષ ભાગી શકાય એવી સંખ્યા મેળવવી હોય તો તમે 90 ભાગ્યા 3 કરી નાખો એટલે 3 વડે નિશેષ ભાગી શકાય ને એવી 10 થી લઈ 99 માં 30 સંખ્યા હશે. બીજો શબ્દ કે અગર તમારે 5 વડે નિશેષ ભાગી શકાય એવી સંખ્યા જોઈએ છે તો અહીંયા તમારે 5 વડે નિશેષ ભાગી શકાય એવી સંખ્યા મેળવવી હોય તો 90 ભાગ્યા 5 કરો એટલે 18 પંચા 90. તો 18 સંખ્યા એવી હશે કે જે તમે 5 વડે નિશેષ ભાગી શકશો. પણ આ 30 અને 18 તો કે સર ટોટલ 48 થઈ ગઈ. પણ એમાંય તમે જુઓ અમુક સંખ્યા કેવી હશે ખબર? કે જે 3 વડે ભાગી શકાય અને જે 5 વડે ભાગી શકાય. જેમ કે માની લો હું તમને એક એક્ઝામ્પલ આપું. ફોર એક્ઝામ્પલ તમે ગણી લો કે 15. 15 ને તમે 3 વડે ભાગી શકશો અને 5 વડે ભાગી શકશો. તો આવી સંખ્યાઓ બાદ કરવાની કે જે 3 વડે ભાગી શકાતી હોય ને જે 5 વડે ભાગી શકાતી હોય. તો કે સર એ સંખ્યાઓ કેમ ખબર પડશે? તમારે શું આવી પાછી સંખ્યાઓ શોધવાની? તો કે નહીં. એની માટે આપણી પાસે એક ફોર્મ્યુલા છે કે જેની માટે તમારે શું કરવાનું છે કે જેના વડે નિશેષ ભાગવાનું છે એનો તમે લઈ લો લસા. શું લઈ લો? લસા. 3 અને 5 નો લસા આવશે કેટલો? 15. પછી તમે શું કરશો તો કે 90 ભાગ્યા 15 કરો એટલે 15 છક 90. તો જુઓ ટોટલ સંખ્યા તમારી પાસે કેટલી હતી? 48. 48 માંથી 6 સંખ્યા બાદ કરી નાખો. કેમ? કારણ કે એને 3 વડે ભાગી શકાય છે ને 5 વડે ભાગી શકાય છે. રિપીટેશન તો થવું ન જોઈએ. તો 48 માંથી તમે 6 બાદ કરશો તો તમારી પાસે કેટલા આવશે? 42. અને 42 તમારા ફેવરેબલ આઉટકમ્સ થઈ ગયા, જેને તમે અહીંયા લખી નાખો. ક્લિયર? તો 6 સત્તા 42 અને 15 છક 90. આપણો જવાબ શું આવશે? 7/15. તો અહીં આપણો આન્સર આવશે એ. તો મિત્રો તમને સંભાવનાનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ